they have various methods of doing it. And people, they don't have lot of confidence, they don't have lot of શું કહેવાય, આઈ એમ ફાઇન્ડિંગ ધ રાઇટ વર્ડ, કે એ લોકોને સેલ્ફ ડાઉટ એટલો છે ને આપણા ઇન્ડિયામાં બધાને જ. અત્યારે આપણે પણ ક્લાસમાં બધા બેઠા છે ને તો સૌથી પહેલાં બધાને એક જ સેલ્ફ ડાઉટ છે કે મારાથી પાસ થશે કે નહીં થાય, રાઈટ? આપણે જીપીએસસી 1-2 આપી શકીએ? ના, આપણે ક્લાસ 3 સુધી બરાબર છે. આપણે યુપીએસસી આપી શકીએ? ના, ક્લાસ 1-2 બરાબર છે. થાય ને બધાને એવું. અને આપણે એક્ઝામ આપવા જઈએ ને એ દિવસે પણ આપણું આ માઇન્ડસેટ હોય. કોન્ફિડન્સ લાવવાનો છે બધાએ. હમણાં પેલું કોઈક રેપર વાયરલ ચાલે છે ને, મેં નહીં તો કોણ. યાર એવો આમ એટીટ્યુડ હોવો જોઈએ કે પાસ તો થવાનું જ છે. અને એવું નથી, વેન આઈ વોઝ અ સ્ટુડન્ટ મને પણ આવું થતું હતું. મને હજી યાદ છે મારો 66 રેન્ક આવ્યો ને એ વાળી જીપીએસસીમાં આઈ થિંક 121 સીટ હતી, હે કે 115 હતી, એવું કંઈક હતું. અને એની પહેલાંની જીપીએસસીમાં 300+ સીટ્સ આવતી હતી. તો આઈ કોલ્ડ અપ સમવન, મને અત્યારે નામ નથી યાદ આવતું એમનું. મેં કીધું કે સર મને થાય છે આ વખતે હું ફોર્મ ના ભરું, આટલી જ સીટ્સ છે તો ચાન્સીસ ઓછા ને પાસ થવાના. તો ઇટ ટોલ્ડ મી અ વેરી ગુડ થિંગ. મેં કીધું 100 સીટ છે. તો મને કે મેમ તમને કેટલી સીટ જોઈએ? આઈ એમ લાઈક મને એક જ સીટ જોઈએ. કે 100માં ઇટ્સ લાઈક 100 સીટ્સ છે. યુ હેવ 100 ચાન્સીસ ટુ વિન, રાઈટ? તો આપણે બી આવું પોઝિટિવ વિચારવાનું.